નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બાલગોકુલમ એજ્યુકેશન ઝોન ની અંદર આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી ની અંદર આપણે આગળના સાત પાઠ એટલે કે પ્રથમ સત્રના પાઠ છે એ પૂરા થઈ ગયા છે. તો આજે આપણે પૂરક વચન ની અંદર પહેલો પાઠ અભિનંદન કાવ્ય બરાબર એના વિશે ભણવાના છીએ. આ કાવ્યની અંદર ગુજરાતની ગરિમા કઈ રીતે જળવાય એની વાત કરેલી છે કે અદ્યતન આજની વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસથી સમગ્ર વિશ્વ પર ગુજરાત છે પોતાની આગવી ઓળખ ધરાવે છે. બધા રાજ્યની અંદર ગુજરાત છે એ વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર આગળ છે એની રજૂઆત કવિ અહીંયા કરેલી છે. ગુજરાત તને અભિનંદન. અભિનંદન એટલે કે શુભેચ્છા પાઠવે છે કવિ. શું કે છે? ગુજરાત તને ખૂબ ખૂબ અભિનંદન એટલે શુભેચ્છાઓ. ગુજરાતીના ગૌરવથી આ ધરા બની નંદનવન. ગુજરાતીના ગૌરવ એટલે કે ગુજરાત વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર એટલું આગળ વધ્યું છે કે એના ગૌરવથી આ ધરા એટલે ધરતી બની નંદનવન. નંદનવન એટલે હરિયાળી. કે ગુજરાતના ગૌરવથી આ ધરતી છે એ એકદમ હરિયાળી બની ગઈ છે. વેદકાળથી વહે નિરંતર જ્ઞાન ભક્તિની ધારા. વેદકાળ એટલે કે પહેલાના સમયમાંથી સતત નિરંતર એટલે સતત આ જ્ઞાન ભક્તિની ધારા છે એ વહી રહી છે. જ્ઞાન ભક્તિ એટલે કે કવિ શું વાત કરે છે કે ભક્તિ નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, કૃષ્ણ ભગવાન છે, એના સમયથી જ આ જ્ઞાન ભક્તિ છે એ ચાલી આવે છે. દસે દિશાઓ રક્ષે દેવો નરનારી અહીં ન્યારા. દસે દિશાઓ રક્ષે દેવો એટલે શું કે છે કે દસે દિશાની અંદર રક્ષણ કરે છે આ દેવો છે એ રક્ષણ કરે છે. નરનારી અહીં ન્યારા. ન્યારા એટલે અનોખા. નર અને નારી એટલે કે પુરુષ અને સ્ત્રીઓ કંઈક અહીં અનોખા લાગે છે. તું સોમનાથનું બીલીપત્ર, તું હાટકેશનું ચંદન. શું કે છે? ગુજરાતને શું કે છે? તું જ સોમનાથનું બીલીપત્ર. સોમનાથ બધાએ જોયું છે ને, શંકર ભગવાનનું મંદિર છે, કે તું જેનું બીલીપત્ર છે તું જ હાટકેશ એટલે કે હાટકેશ મહાદેવનું મંદિર છે બરાબર, એ શંકર ભગવાનનું છે એનું જ તું ચંદન છે. ધરતીકંપમાં ઉભો રહ્યો તું સાવ અડીખમ માણસ. શું કે છે? કે ધરતીકંપ આવે જયારે તું ઉભો રહ્યો, ભૂકંપ અડીખમ એટલે ડગ્યા સિવાય એક ધારું ઉભું રહ્યું, કે તું એવો માણસ છે, ગુજરાતીની અંદર રહેનારો એવો માણસ છે કે ધરતીકંપ આવે ત્યારે પણ તું હલ્યા વિના અડગ ઉભો રહે છે. દુષ્કાળોની દારૂણ ક્ષણમાં સતત ધબકતો માણસ. કવિ શું કે છે કે તું ગુજરાતનો એવો માણસ એટલે કે એવો ગુજરાતી છે કે દુષ્કાળ આવે દારૂણ એટલે કે એટલી ખરાબ ક્ષણ હોય છે, અહીંયા નીચે આપેલું છે, ભયાનક એકદમ ભયાનક પડ હોય, ખાવા માટે કાંઈ ન હોય એવો દુષ્કાળ પડ્યો હોય તો એ તું સતત ધબકતો માણસ છે, ક્યારેય તું હિંમત હારતો નથી. સરળ સહજ થઈ સંતાડ્યું તે આંસુ ભીનું ક્રંદન. ક્રંદન એટલે દુઃખ. તે સરળ સહજ થઈ સંતાડ્યું એકદમ સરળ બની અને તે તારું દુઃખ છે રુદન. ક્રંદન એટલે કે રુદન. તે તારું રુદન એટલે દુઃખ છે એ સંતાડ્યું છે. અભિનંદન ગુજરાત તને અભિનંદન. કવિ એમ કહે છે ગુજરાત તને મારી ખૂબ ખૂબ શુભેચ્છા, હું તને અભિનંદન પાઠવું છું. કમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબા રમતી. શું કે છે? કૃષ્ણ એટલે કે જન્માષ્ટમીનો ઉત્સવ છે એ આપણે ઘણી વખત ટીવીની અંદર જોઈએ છીએ એટલે શું કહે છે? કોમ્પ્યુટરમાં કૃષ્ણ નિહાળે ગરબે અંબા રમતી. કે ગરબા છે એ અંબા માતા, હમણાં આવશે ને નોરતા, એ અંબા માતાના ગરબા હોય છે ત્યારે તું એમાં રમે છે. દેશ વિદેશ વેબસાઇટમાં વિસ્તરતી ગુજરાતી, ગુજરાતી વિસ્તરતી. વેબસાઇટ એટલે કે કોઈ ચોક્કસ વસ્તુ બનાવતી કોમ્પ્યુટરની એક સ્ક્રિપ્ટ આવે એ વિસ્તાર પામતી વેબસાઇટ છે, હવે દેશ વિદેશમાં વેચાઈ ગઈ છે. સમૂહ જીવનમાં સૌની સાથે વહેંચે કેવા સ્પંદન. અભિનંદન ગુજરાત તને અભિનંદન. સમૂહ જીવનમાં એટલે કે લોકો ગુજરાતીઓ રહે છે અને બધા વચ્ચે કેવા સ્પંદન એટલે સુખ દુઃખ કેવા વહેંચે છે એટલા માટે ગુજરાત તને અભિનંદન. તો અહીંયા આપણું કાવ્ય છે, સુંદર મજાનું અભિનંદન કાવ્ય છે એ પૂરું થાય છે. ચાલો ત્યારે આવજો.